અહીંયા એક આલ્ફા કણ છે 10⁴ વોલ્ટ જેટલા વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ પ્રવેગિત કરવામાં આવે છે. જો કણ સામાન્ય સ્થિતિમાં 0.1 ટેસ્લા જેટલી ચુંબકીય ક્ષેત્રમાં દાખલ થાય અને 0.1 મીટર જાડાઈ પહોળાઈ એટલે આમ તો ક્ષેત્રમાં લંબ રૂપે દાખલ થાય તો તેની ગતિની ત્રિજ્યામાં થતો ફેરફાર ખાલી જગ્યા હશે. તો અહીંયા આ પ્રકારના આપણે થિયરી જ્યારે ભણ્યા ત્યારે કરેલું હતું, તમને કદાચ યાદ આવી જશે આગળ દોરીશ એટલે. તો આ આપણે એક વિસ્તાર લઈ લઉં છું કે આટલા વિસ્તારની અંદર ચુંબકીય ક્ષેત્ર છે જે તમને આપેલું છે અને કેટલા સુધીનો વિસ્તાર છે તો કે 0.1 મીટર છે. એને હું કહી દઉં સ્મોલ ડી. સ્મોલ ડી કેટલા છે 0.1 મીટર. હવે અહીંયા આગળ એક વિદ્યુત ભાર દાખલ થયો. જેવો એ દાખલ થશે એટલે એ વર્તુળ પથ ઉપર ગતિ કરવા માંડશે અને અહીંયાથી પછી સીધો આમ જતો રહેશે. તો આનું જે ત્રિજ્યા હશે રેડિયસ, તો આને હંમેશા લંબ દિશામાં બળ લાગતું. આપણે માની લઈએ અહીંયા આગળ એનું કેન્દ્ર છે, બરાબર. તો આ જે લાઈન હું દોરું આગળ, તો આ જે ખૂણો થીટા થાય એ આપણે શોધવાનો છે. કેટલો એ આમ જોવો જોઈતો હતો, કેમ જોવો જોઈતો હતો, આમ સીધો, એની બદલે કેટલો ટ્રાન્સફર થયો એ આપણે શોધવાનું છે. તો આને આપણે ત્રિજ્યા આર કહી દઈએ. તો અહીંથી હું એક લંબ અહીંયા દોરું, સોરી અહીંયાથી, તો એ અહીંયા કટ થશે કારણ કે આ લંબ હશે હંમેશા. આ પણ કેટલું હશે આર હશે અને આ કેટલું છે તો કે સ્મોલ ડી હશે. તો આ જો થીટા હોય તો આપણે આને થીટા સાબિત કરી શકીએ. થિયરી વખતે આપણે ડિસ્કસ કરેલું છે આમ તો, બરાબર છે. આ થીટા છે, તમે જોઈ શકો છો. તો આ છે 90 - થીટા થાય, આ પછી થીટા થાય, આ 90 - થીટા થાય અને થીટા થઈ જાય. હવે આપણે શોધવાનું છે થીટા. તો આપણે સાઈન થીટા લઈ લઈએ. તો સાઈન થીટા એટલે શું તો કે સામેની બાજુ એટલે ડી અપોન કર્ણ એટલે રેડિયસ, કારણ કે આ રેડિયસ જેટલું છે. હવે આ તમને ખબર જ હોવી જોઈએ. ફરી વાર તમને કહું છું, જો આ ન આવડતું હોય તો તમારે થિયરી પાછી કરવાની થાય. આ એક લેવલે પહોંચ્યા પછી વિદ્યાર્થીઓ કરી શકે, એટલે એક લેવલે તમારે પહોંચવું જરૂરી છે. જો ન સમજાય તો તમારું વર્ગ ઓછું છે એવું સમજવાનું. તો આર એટલે શું તો આપણે જાણીએ છીએ, આર એટલે mv અપોન ક્યુબી અથવા તો વેગમાન અપોન ક્યુબી. વેગમાન અહીંયા નથી આપ્યું તમને, પ્રવેગિત કર્યો છે આલ્ફા કણને, તો √2m કે થાય, બરાબર છે. અને કેબી અહીંયા નથી આપ્યું, અહીંયા પ્રવેગિત કરેલો છે એટલે ગતિ ઉર્જા કેટલી હશે તો કે 2m/qv અપોન ક્યુબી. આટલું તમારું રેડિયસ થાય. તો આ બધી રેડિયસ, આ બધી કિંમતો આપણે મૂકવાની રહી. એની કિંમત આપણે અહીંયા મૂકી દઈએ તો આપણી પાસે થીટા આવી જશે. તો ક્યુ કેટલું છે તો આલ્ફા કણ છે, તો આલ્ફા કણ માટે 2 ઇન્ટુ ચાર્જ ઓફ ધ ઇલેક્ટ્રોન, સોરી પેલું 2 છે, હા 2 m માસ ઓફ ધ, માસ છે કોનું આલ્ફા કણનું. તો એ તમને આપેલું હશે. -6.4 × 10⁻27, 6.4 into 10⁻27. એ ક્યુ અહીંયા આગળ કટ થવાનું છે એટલે હું રહેવા દઉં છું. વોલ્ટેજ કેટલા આપ્યા છે 10⁻4 અપોન ચાર્જ કેટલો તો કે 2 into 1.6 into 10⁻19, કારણ કે એ કોણ છે આલ્ફા કણ છે. તો આલ્ફા કણ ને 2 ઇલેક્ટ્રોન જેટલો ચાર્જ હોય અને ડિવાઈડ બાય 1/b ફોર્સ ફિલ્ડ આપ્યું છે 0.1 ટેસ્લા. તો આનું આપણે સિમ્પ્લિફિકેશન કરવું પડશે. તો 2 2 કેન્સલ થઈ ગયા. અહીંયા 16 ચોક 64 અને 4 નું વર્ગમૂળ કાઢશું એટલે 2 આવી જશે. -19 ઉપર ગયા એટલે +19 માઇનસ એટલે આ થશે -8 + 4 એટલે -4 નું રૂટ કાઢશું 10⁻².
ડિવાઈડ બાય 0.1 એટલે આ થશે કેટલા 0.2 0.02 અને 0.2s. તો આ વેલ્યુ આપણે અહીંયા મૂકી દઈશું તો કે સાઇન થીટા બરાબર ડી કેટલા આપણને આપેલા છે 0.1 તો 0.1 અપોન 0.2 એટલે આપણી પાસે થીટા આવી જશે સાઇન ઇનવર્સ 1/2 એટલે કે 30 ડિગ્રી. તો આજે તમે જોયું કેલ્ક્યુલેશન તમને લગભગ એવી જ આપવામાં આવે છે કે જેથી કરીને તમે પોતાની રીતે થોડું ઘણું ગુણાકાર ભાગાકાર ડિવિઝન મલ્ટિપ્લિકેશન સ્ક્વેર રૂટ તો તમે કરી શકો અને વેલ્યુ બી સ્ટાન્ડર્ડ આવી જેથી કે તમારે લોગ ટેબલ જોવાની બી જરૂર પડે નહીં. તો આવા પ્રકારના આપણે થીટા શોધી છે. અને વન મોર થિંગ તમને યાદ અપાવું કે કોઈ પણ ચાર્જ જ્યારે એન્ટર થાય હંમેશા એ ફિલ્ડમાંથી બહાર આવે છે. જો પૂરતું અહીંયા આગળ હોત તો એ રાઉન્ડ મારી પાછું 180 ડિગ્રી થઈ જાય. કેટલું થઈ જાય 180 ડિગ્રી જો પૂરતું અહીંયા આગળ ફિલ્ડ હોત તો, નહીંતર કોઈ પણ એક છેડાથી બહાર નીકળી જશે. જો અંદર કોઈ જગ્યાએ ચાર્જ મૂકીએ તો જ તે પૂર્ણ સર્કલ પૂરું કરી શકે, નહીંતર અંદર દાખલ થયેલો ચાર્જ હંમેશા બહાર આવે. આ ધન વિદ્યુત ભાર છે એટલે આ બાજુ જાય, ઋણ વિદ્યુત ભાર હોય તો આમ જાય. અહીંયા આગળ મેગ્નેટિક ફિલ્ડ છે.